नमस्कार विद्यार्थी मित्रों, धोरण 6 विषय विज्ञान पाठ 16 पानी के कमलीय स्त्रोत। आपने आगला पाठ में अंदर प्रकाश विषय चर्चा करी छे, तेना विषय तमे बधाए संपूर्णपणे माहिती मेळवी हशे अने दरेक वीडियो जोया हशे। जो न जोया होय तो दरेके वीडियो जोई ઉપયોગ ક્યાં કરીએ છીએ, પાણી જો વરસાદ ન પડે તો શું થાય, જો વરસાદ વધુ પડે તો શું થાય, દુષ્કાળ કે પછી અતિવૃષ્ટિ પૂર આવો, આના વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે। તો નેક્સ્ટ હવે આ પાઠની અંદર પાણી જે છે એ જળચક્ર શું કહેવાય, જળચક્રની અંદર કોણ કઈ ક્રિયાઓ સંકળાયેલી છે એના વિશે વધારે ડિટેલની અંદર આપણે ચર્ચા કરીશું। એ છે કે પાણી છે તો કાળ છે, જો પાણી છે તો તમારું ભવિષ્ય સુરક્ષિત છે। આપણે આપણે ભણ્યા કે મુજબ કે પાણી એ આપણા જીવનની અંદર ખૂબ જ અમૂલ્ય સ્ત્રોત છે। જો પાણી વગરનું જીવન કેવું છે, નકામ, એક ટાઈમ ખાધા વગર ચાલે પરંતુ પાણી વગર ચાલતું નથી। તો એટલે જ કીધું છે કે પાણી છે તો કાળ છે। તમે કદાચ જાણતા હશો કે 22 માર્ચનો જે દિવસ છે એ વિશ્વ જળ દિવસના સ્વરૂપે ઉજવવામાં આવે છે। એક સ્કૂલમાં જળ દિવસના ઉજવવામાં આવ્યો અને તમારી ઉંમરના બાળકો પાસે પુષ્કળો મંગાવવામાં આવ્યા, તે પુષ્કળો અહીંયા રજૂ કરવામાં આવેલા છે જે આકૃતિમાં દર્શાવ્યા છે। પણ તમને ખબર છે હવે જે 22 માર્ચનો દિવસ છે એ આપણે વિશ્વ જળ દિવસ તરીકે ઉજવીએ છીએ અને એ ઉજવણી જે છે એ દરેક સ્કૂલોની અંદર આ દિવસે કરવામાં આવતી હોય છે। એક સ્કૂલની અંદરથી ઉજવણી કરવામાં આવી એમાં કેટલાક બાળકો પાસે પાણી બચાવવા માટેના પોસ્ટરો મંગાવ્યા, તો એમણે અહીંયા કેટલાક પોસ્ટરો દર્શાવેલા છે। એની અંદર પહેલું પોસ્ટર છે સેવ એવરી ડ્રોપ ઓફ વોટર, સેવ એવરી ડ્રોપ ઓફ વોટર એટલે કે પાણીના એક એક બિંદુનો આપણે સેવ એટલે શું કરવો જોઈએ, બચાવ કરવો જોઈએ। યુ કેન સેવ વોટર, તમે પાણીનો બચાવ કરો। એવરી ડ્રોપ કાઉન્ટ્સ, પાણીનું એક ટીપું પણ મહત્વનું છે। માય બેસ્ટ ફ્રેન્ડ વોટર, મારો પ્રિય મિત્ર એ પાણી છે, કારણ કે પ્રિય પાણી વગરનું જીવન કેવું છે, અધૂરું છે। આ પોસ્ટરો પરથી તમને કયા સંદેશો પ્રાપ્ત થાય છે તમારા અવલોકનો તમારી નોટબુકમાં નોંધો। તો મિત્રો આપણને ખબર છે કે આ પોસ્ટરો પરથી આ જે પાણી છે એ આપણા જીવનની અંદર કેટલું મહત્વનું છે અને એ પાણીનો બગાડ ન થાય, પાણી જે છે એ જરૂરિયાત પૂરતો જ વપરાય તેના વિશે આપણને જાણવા મળે છે। આપણા જીવન જે છે એ મુખ્યત્વે પાણીનો ઉપયોગ આપણે સવારે ઉઠી અને શરૂઆત કરીએ તો દૈનિક ક્રિયાથી શરૂ કરી અને સાંજ સુધી કોઈક ને કોઈ ક્રિયા સાથે પાણી સંકળાયેલું છે અને પાણી છે તો જ આપણે તે ક્રિયાઓ કરી શકીએ છીએ। એટલે આપણા જીવનની અંદર પાણી એક અમૂલ્ય સ્ત્રોત છે। શું તમે તે ક્યારેય ઘર શાળામાં કે પાણીનો તંગીનો અનુભવ કર્યો છે? તમારા માતા પિતા અને શિક્ષકો તમને પાણીનો બગાડ ન કરવાનું કહેતા સલાહ આપતા હશે। બધા જ વ્યક્તિઓની પાણીના સંરક્ષણ પ્રત્યે મહત્વની ફરજ ધ્યાન કેન્દ્રિત કરવા માટે આપણે પ્રત્યેક વર્ષે જળ દિવસની ઉજવણી કરીએ છીએ। તમે જાણો છો કે ઘરે જો તમે પાણીનો બગાડ કરતા હશો તો તમારા મિત્રો સ્કૂલની અંદર જો પાણીનો બગાડ થતો હશે તો શિક્ષકો અથવા તેમાંથી મોટા જે વિદ્યાર્થી છે તે તમને પાણી ન બગડે તે માટેની સલાહ આપતા હશે અને એટલા માટે આપણે સ્કૂલની અંદર આ 22 માર્ચનો જે દિવસ છે એ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવીએ છીએ, જેથી આપણા જીવનની અંદર પાણી કેટલું મહત્વનું છે તેનાથી આપણને જાણકારી પ્રાપ્ત થાય અને પાણીનો બગાડ થતો આપણે અટકાવી શકીએ। આપણે પાણી પીવા માટે, ધોવા માટે, રસોઈ બનાવવા માટે અને યોગ્ય સમય જાળવી રાખવા માટે કરીએ છીએ। સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ભલામણ કરવામાં આવે મુજબ પાણીની ન્યૂનતમ માત્રા પ્રતિદિન 50 લીટર પ્રતિ વ્યક્તિ છે, એટલે કે આપણે જે દિવસ દરમિયાન એક દિવસની અંદર પાણી દૈનિક ક્રિયાઓની અંદર સવારથી ઉઠી અને સાંજ સુધી જે પીવા માટે કે કપડાં ધોવા માટે કે સાફ સફાઈની અંદર કરીએ છીએ એના આધારે
एक अनुमान लगावे अने तेमणे नक्की कर्यु के एक दिवसनी अंदर एक व्यक्ति ने प्रति व्यक्ति એટલે કે એક વ્યક્તિને એક દિવસમાં 50 લિટર જેટલા પાણીની આવશ્યકતા છે એટલે કે એક વ્યક્તિ એક દિવસની અંદર 50 લિટર પાણી વાપરે છે આ માત્ર પ્રતિ વ્યક્તિ તમારા હા પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ લગભગ 2.5 ડોલ જેટલું બરાબર થાય છે એટલે કે આ જે 50 લિટરની માત્રા છે એ 2.5 ડોલ જેટલું પાણી થાય છે એટલે કે આપણા જીવનની અંદર જો આપણે સાવચેતી પૂર્વક પાણીનો ઉપયોગ કરીએ તો ઓછામાં ઓછું તો 2.5 ડોલ એટલે કે 50 લિટર જેટલું પાણી તો દરેક વ્યક્તિ પર એક દિવસની અંદર કરે છે શું તમારા પરિવારની ઓછામાં ઓછું આટલું પાણી પર્યાપ્ત થઈ રહ્યું છે જો હા તો આપણે આપણી જાતની ભાગ્યશાળી સમજવું જોઈએ કારણ કે આપણા દેશમાં કેટલા એવા લાખો લોકો છે કે જેને પર્યાપ્ત પાણી નથી મળી રહ્યું તમારા મિત્રો અને તેમના પરિવારોને પાણીની કાળજીની પ્રાપ્તિ જે છે એની સ્થિતિની ચર્ચા કરો અને અનુભવો નોંધો તો મિત્રો કે તમને જો એક દિવસની અંદર પ્રત્યેક વ્યક્તિને તમારા ઘરની અંદર જો એક વ્યક્તિને 2.5 ડોલ એટલે કે 2.5 ડોલ 50 લિટર જો પાણી મળી રહેતું હોય તો આપણે ભાગ્યશાળી છીએ કારણ કે અત્યારના સમયમાં આધુનિક સમયમાં વસ્તી વધાર થઈ રહ્યો છે પણ પાણીની તંગી સર્જાઈ રહી છે વરસાદનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે અને કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં લોકોને પીવા માટે પાણી પણ મળતું નથી પણ તેથી જો આપણને આટલું પાણી પ્રાપ્ત થાય છે તો એનો મતલબ એ કે આપણે ભાગ્યશાળી છીએ અને આપણને જરૂરિયાત પૂરતું પાણી મળી રહે છે કેટલાક સ્થાને પાણીની અત્યંત તંગી છે નળમાં પીવાનું પાણી ન આવવું પાણી ભરવા માટે ખૂબ લાંબી લાઈનો લાગવી લડાઈ થવી ઝઘડા થવા પાણીની માંગ માટે ધરણા અને પ્રદર્શન વગેરે જેવા દ્રશ્યો વિશેષ રૂપે ઉનાળામાં જોવા મળે છે અહીંયા સમાચાર પત્રોમાં ઘણી વખત આ સ્થિતિ તરફ આપણને સ્પષ્ટ ઇશારો કરે છે શું એ સાચું નથી કે આપણે પાણીની વધારે પડતી તંગીનો સામનો કરી રહ્યા છીએ તો એવા કેટલા વિસ્તારો છે કે જ્યાં પર્યાપ્ત પ્રમાણમાં પાણી મળતું નથી અને એના કારણે એ વિસ્તારની અંદર લડાઈ ઝઘડા થવા પાણી માટે લાંબી લાંબી લાઈનો લાગવી રાત્રે પાણી હોય તો રાત્રે લાઈનોની અંદર ઉભા રહેવું અને જે પાણી છે એમના માટે કરી અને ઘરો ઘરોની અંદર પણ લડાઈ ઝઘડા થાય છે અને આ જે છે એ સમાચાર પત્રની અંદર આપણે ઘણી આવી પરિસ્થિતિના દ્રશ્યો જોતા હોઈએ છીએ અને એ મોટા ભાગે ઉનાળા જેવી ઋતુની અંદર પાણી જે છે એની તંગી આપણને વધારે પ્રમાણમાં જોવા મળે છે સમાચાર પત્રો અને પત્રિકાઓમાંથી પાણીના સંબંધિત તંગી સંબંધિત સમાચાર લેખો અને ચિત્રોની કટિંગ એકત્રિત કરો અને તમારી સ્ક્રેપ બુક એટલે કે નોટબુકમાં ચોટાડો અને તેના વિશે તમારા મિત્રો સાથે ચર્ચા કરો પણ આ કોઈ નોટબુકની અંદર આપણે કટિંગ કે એવું ચોટાડવાની જરૂર નથી પણ મિત્રો આના ઉપરથી આપણને ખબર પડે કે કેટલાક વિસ્તારોની અંદર જે પાણીની તંગી સર્જાય છે એના કારણે લોકો જે છે એ લોકોને કેવી તો પાણીનો માટે બલખા માંગવા પડે છે અને એ જે પાણી છે એ કેટલું મુશ્કેલ મળવું છે જેથી આપણે જે પાણી આપણને વધારે પ્રમાણમાં પાણી મળે તો તેનો જે આપણે દુરુપયોગ કરીએ છીએ એ દુરુપયોગ ન કરતા જે જરૂરિયાત છે તેટલું જ પાણી આપણે વાપરવું જોઈએ પાણીની તંગી સમગ્ર વિશ્વ માટે એક ચિંતાનો વિષય છે એવું અનુમાન છે કે કેટલાક વર્ષોમાં વિશ્વની એક તૃતીયાંશથી પણ વધારે માણસોને પાણીની તંગીનો સામનો કરવો પડશે હવે જેમ જેમ આધુનિક સમય આવી રહ્યો છે તેમ તેમ વરસાદ પડતો નથી વૃક્ષો કપાઈ રહ્યા છે લોકો વૃક્ષ જંગલો કાપવા તરફ વળ્યા છે અને એ જંગલો કાપી અને તે લોકો જે છે એ ત્યાં રહેઠાણ અથવા તો કે રોજગારી માટે ઉદ્યોગો સ્થાપે છે કંપનીઓ સ્થાપે છે અને વૃક્ષો જે છે એ મુખ્યત્વે વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે જો એક સમય એવો આવશે કે જે પૃથ્વીનો એક તૃતીયાંશ ભાગ છે એ પાણીની તંગીનો સામનો કરી રહ્યો છે કારણ કે જો આવા વૃક્ષો ન હોય તો જે છે એ વરસાદ પડશે નહીં અને જો વરસાદ ન પડે તો પાણીનો તંગી જે છે એ આપણે ભોગવવાની પણ વારી આવશે તો પૃથ્વીને જે છે વર્ષ 2003ને આંતરરાષ્ટ્રીય વિસ્તાર વર્ષનું વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવી હતી જેથી લોકોના આ પ્રાકૃતિક સંસાધનની ઘટ સતત ઘટતી જતી ઉપલબ્ધતા વિશે જાગૃત કરી શક્યા તો આવા સમયે યુનો દ્વારા સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જે 2003નું વર્ષ હતું તેને આપણે આંતરરાષ્ટ્રીય મીઠા પાણી અથવા તો જળના વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવી હતી અને તે વર્ષ દરમિયાન લોકોને પાણી આપવા માટે કેટલું મહત્વનું છે
पानी दी जे छे के वर्षा छे तो पानी छे अन वर्षा आवे तो वृक्षो वावा थी वर्षा आवशे अन जंगल न कापवा जोईए आ बधी माहिती थी माहितगार करी शकाय लोको ने आ वृक्ष छेदन करता अटकावी शकाय एना माटे करी अने 2003 नो जे वर्ष छे के आंतरराष्ट्रीय मीठा जल ना वर्ष तरीके आपणे उजवणी करी हती अने एना कारणे पाणी आपणा माटे केटलुं महत्वनुं छे तेमा लोकोथी के लोकोने जागृत करवामां आव्या હતા તો કેટલું પાણી ઉપલબ્ધ છે તો આપણી અંતરિક્ષ પરથી લેવામાં આવેલ પૃથ્વીના ચિત્રને જોતા જે તમારી ચોપડીની અંદર નોટબુકની અંદર જે ચિત્ર પૃથ્વીનો અંતરિક્ષનું આપેલું છે એને જોઈએ તો મોટા ભાગે તે પૃથ્વીનો મોટો ભાગ એ ભૂરા કલરનો દેખાય છે ચોક્કસ તમે અનુમાન લગાવી શકશો કે તમે જાણો છો કે પૃથ્વી ઉપર લગભગ 71% ભાગ ઉપર પાણીથી ઢંકાયેલો છે પણ પૃથ્વી ઉપર ઉપસ્થિત લગભગ બધું જ પાણી મુખ્યત્વે સમુદ્રો મહાસાગરો નદીઓ સરોવરો ધ્રુવીય પ્રદેશ ભૂમિય જળ અને વાતાવરણમાં જોવા મળે છે પરંતુ તેમાંથી મોટા ભાગનું પાણી મનુષ્યના વપરાશ માટે યોગ્ય નથી તો તમે જાણો કે ચોપડીની અંદર જે બુકની અંદર જે પૃથ્વીની આકૃતિ આપેલી છે એની અંદર જે અંતરિક્ષ એટલે કે ઉપરથી જે ચિત્ર લેવામાં આવેલું છે એની અંદર મોટા ભાગનો ભાગ એ ભૂરા રંગનો જોવા મળે છે અને આ ભૂરા રંગનો જે ભાગ જે છે કરી દેવું